Good morning and welcome to Gyanmanjari Vidyapith digital platform. I am Manish is going to take your economics chapter number 3 demand. આપણે આજે ચેપ્ટર નંબર 3 નું ડિમાન્ડનું રિવિઝન કરવાના છીએ. તો ડિમાન્ડમાં આપણે શું જોઈશું? તો કે ડિમાન્ડનો મતલબ શું? તો કે ડિમાન્ડ એટલે કે માંગ. કોઈ પણ ગુડ્સની કેટલી ડિમાન્ડ છે, કેટલી માંગ છે એ વિશે આપણે વાત કરવાના છીએ. તો પહેલાં જોઈએ આપણે ફેક્ટર્સ અફેક્ટિંગ ડિમાન્ડ. તો ડિમાન્ડને બે ફેક્ટર્સ અફેક્ટ કરે છે. એક તો પ્રાઇસ ઓફ અ કોમોડિટી એન્ડ અધર ડિટર્મિનન્ટ્સ. તો કે બે એટલે કે પહેલું પ્રાઇસ. તો પ્રાઇસ ઉપર આપણે હોય છે, સપ્લાય ગમે એટલી હોય, પ્રાઇસ ઘટે એટલે ડિમાન્ડ વધે છે. સપ્લાયને આપણે ધ્યાનમાં નથી લેતા, તો એ પ્રાઇસ, જેમ કે પ્રાઇસ ઘટી તો ડિમાન્ડ વધી, પ્રાઇસ વધી તો ડિમાન્ડ ઘટી. પ્રાઇસ એન્ડ ડિમાન્ડ હેઝ ઓપોઝિટ રિલેશન. રેડી? તો અધર ડિટર્મિનન્ટ એટલે કે પ્રાઇસ સિવાયના બીજા બધા ડિટર્મિનન્ટ્સ તો હોય છે. તો જેવા કે ટેસ્ટ એન્ડ પ્રેફરન્સ ઓફ ધ કન્ઝ્યુમર. તો કન્ઝ્યુમરની ટેસ્ટ એન્ડ પ્રેફરન્સ. પછી ઇન્કમ ઓફ કન્ઝ્યુમર. જો ઇન્કમ વધી તો ડિમાન્ડ વધે, ઇન્કમ ઘટી તો ડિમાન્ડ ઘટે. પ્રાઇસ ઓફ રિલેટેડ ગુડ્સ. તો સબસ્ટિટ્યુટ્સ કે કોમ્પ્લિમેન્ટરી ગુડ હોય એનો પ્રાઇસ જો વધે કે ઘટે એ ઉપર આપણા ગુડ્સની ઇફેક્ટ, ડિમાન્ડ ઇફેક્ટ થતી હોય છે. તો એમાં બે પોઈન્ટ છે, પ્રાઇસ ઓફ સબસ્ટિટ્યુટ ગુડ્સ અને પ્રાઇસ ઓફ કોમ્પ્લિમેન્ટરી ગુડ્સ. સબસ્ટિટ્યુટ એટલે કે સિમિલર ગુડ્સ, જે આપણી જેવી માર્કેટમાં વેચતા હોય ને પ્રાઇસ ઓફ સબસ્ટિટ્યુટ ગુડ્સ કહેવાય. કોમ્પ્લિમેન્ટરી ગુડ્સ કોને કહેવાય? તો કે કોમ્પ્લિમેન્ટરી એટલે કે જે એની સાથે ચાલતા હોય, આપણી પ્રોડક્ટની સાથે બીજી વસ્તુ આપણે જરૂરી લેવી પડતી હોય એને કોમ્પ્લિમેન્ટરી ગુડ કહેવામાં આવે. ક્લિયર? તો એક્સેપ્શન ટુ લો ઓફ ડિમાન્ડ. એક્સેપ્શન અબાઉટ ફ્યુચર, એક્સપેક્ટેશન અબાઉટ ફ્યુચર પ્રાઇસીસ. તો ફ્યુચર પ્રાઇસ, માનો કે ફ્યુચરમાં પ્રાઇસ વધવાની છે એવી આશા હોય તો અત્યારે ડિમાન્ડ વધી જશે. માનો કે ફ્યુચરમાં પ્રાઇસ ઘટશે એવી આશા હોય તો અત્યારે ડિમાન્ડ કોન્સ્ટન્ટ યા ઘટી જતી હોય છે. ક્લિયર? તો સાઇઝ એન્ડ ડેમોગ્રાફિક પ્રોફાઇલ ઓફ એ પોપ્યુલેશન. તો કેવી સાઇઝ છે? તો આપણી ઇન્ડિયા જેવી સાઇઝ માર્કેટ હોય છે, પોપ્યુલેશન જ્યાં 130 કરોડ જેટલી આબાદી હોય છે, તો એ પોપ્યુલેશનને આજે તમે ત્યાં ડિમાન્ડ વધારે હશે. તો એ જ્યાં પોપ્યુલેશન ઓછું હોય ત્યાં ડિમાન્ડ એ પ્રમાણે રહેતી હોય છે. ક્લિયર? તો ડિમાન્ડ ફંક્શન આપણા ટોપિકમાં નથી એટલે એ આપણે નહીં કરીએ. હવે લો ઓફ ડિમાન્ડ. તો લો ઓફ ડિમાન્ડ, ડિમાન્ડ કેની ઉપર ચાલે છે? તો અહીંયા કહે છે પ્રોફેસર અલ્ફ્રેડ માર્શલ presents it express an inverse relation between price and demand, stating that when other factors influencing demand remains unchanged, if price of goods fall, the demand expands, and if price of goods rise, the demand contracts. તો શું કહે છે કે બધી ડિટર્મિનન્ટ્સને આપણે ધ્યાનમાં ન લઈએ, ખાલી પ્રાઇસને જ લઈએ, તો જો માનો કે પ્રાઇસ ઘટી તો ડિમાન્ડ વધશે અને પ્રાઇસ વધી તો ડિમાન્ડ ઘટી જશે. આ રીતે ધેર ઇઝ અ ઇન્વર્સ રિલેશન બિટવીન પ્રાઇસ એન્ડ ડિમાન્ડ. પ્રાઇસ અને ડિમાન્ડની વચ્ચે ઇન્વર્સ. પ્રાઇસ ઘટે છે, ડિમાન્ડ વધે છે, પ્રાઇસ વધે છે, ડિમાન્ડ ઘટે છે. ક્લિયર? તો જોઈએ એઝમ્પશન ઓફ લો ઓફ ડિમાન્ડ. પહેલો, ટેસ્ટ એન્ડ પ્રેફરન્સ ઓફ ધ કન્ઝ્યુમર રિમેન અનચેન્જ. તો એમાં પ્રાઇસની આપણે ફેરફાર ગણવાનું છે, એ સિવાય બધું કોન્સ્ટન્ટ રહે. તો ક્યાં કોન્સ્ટન્ટ રહે? ટેસ્ટ એન્ડ પ્રેફરન્સ ઓફ કન્ઝ્યુમર રિમેન અનચેન્જ, એમાં કોઈ ચેન્જ આવશે નહીં. ઇન્કમ ઓફ કન્ઝ્યુમર રિમેન્સ અનચેન્જ. પ્રાઇસ ઓફ સબસ્ટિટ્યુટ એન્ડ કોમ્પ્લિમેન્ટરી ગુડ્સ રિમેન અનચેન્જ, એમાં પણ કોઈ ચેન્જ આવશે નહીં. કન્ઝ્યુમર ડુ નોટ મેક એન્ટિસિપેશન રિગાર્ડિંગ ફ્યુચર પ્રાઇસીસ. કન્ઝ્યુમર ફ્યુચર પ્રાઇસીસમાં કોઈ એસ્ટિમેટ કરશે નહીં. સાઇઝ ઓફ પોપ્યુલેશન ઓલ્સો રિમેન અનચેન્જ. આ બધું અનચેન્જ રહે તો જ ચાલે છે. ક્લિયર? તો હવે સમજીએ આપણે એક્સપ્લેનેશન ટુ લો ઓફ ડિમાન્ડ. તો અહીંયા આપણને સિમ્પલ અને સરળ ભાષામાં ડાયાગ્રામમાં સમજાવ્યું. પહેલાં આપણે ટેબલ જોઈએ. તો એમાં ટેબલમાં પ્રાઇસ ઓફ એ મિલ્ક અને ડિમાન્ડ ઓફ એ મિલ્ક. તો જ્યારે 50 રૂપિયા ભાવ હતો ત્યારે ડિમાન્ડ 1 લીટરની હતી. પછી ભાવ ઘટ્યો, 30 પહોંચ્યો તો ડિમાન્ડ 3 સુધીની થઈ. 10 રૂપિયા ભાવ થયો તો 5 લીટરની થઈ. તો આ રીતે જેમ પ્રાઇસ ઘટે છે એમ ડિમાન્ડ વધે છે પ્રોડક્ટની. તો આપણને અહીંયા ડાયાગ્રામ 3.1માં જોઈએ તો એમાં વાય એક્સિસ ઉપર પ્રાઇસ ઓફ મિલ્ક આપેલું છે, એક્સ એક્સિસ ઉપર ડિમાન્ડ ઓફ મિલ્ક ઇન લીટર્સ આપેલું છે. તો એ ઉપર જોઈએ કે જ્યારે 50 હતું તો ત્યારે આપણા પોઈન્ટ એ ઉપર હતું, 1 લીટર ડિમાન્ડની કોન્ટ્રાક્ટ થતું હતું. પછી જેમ જેમ પ્રાઇસ ઘટતું ગયું, 10 સુધી પહોંચ્યું તો એ ઈ સુધી પહોંચતું ગયું. એમ 40, 30, 20 એમ જુઓ તો એમ એ, બી, સી, ડી અને ઈ સુધી પહોંચી ગયું છે. ક્લિયર? તો હવે એનાલાઇઝિસ રિવિઝન ફોર ઇન્વર્સ રિલેશન બિટવીન પ્રાઇસ એન્ડ ડિમાન્ડ. તો કે ઇન્કમ ઇફેક્ટ.
તો આપણી ઇન્કમ કેવી છે એ ઉપર ડિપેન્ડ છે. વેન ઇન્કમ રાઇઝિસ દેન કન્ઝ્યુમર ટ્રાઇઝ ટુ બાય ન્યૂ થિંગ્સ. વેન ઇન્કમ ડિક્રીઝિસ કન્ઝ્યુમર ટ્રાઇઝ ટુ એવોઇડ અનનેસેસરી થિંગ્સ. તો માનો કે ભાવ વધે છે તો એ શું કરે છે, કમાણી વધે છે તો એ ખર્ચો કરશે. કમાણી નહીં વધે, ઘટશે તો ખર્ચો જે એક્સ્ટ્રા ખોટો કરતા હોય છે જે બિનજરૂરી, તો એ ઓછો કરી નાખે. તો આ રીતે ઇન્કમ ઉપર પણ ઇફેક્ટ હોય છે કે ઇન્કમ કેવી છે એ ઉપર આપણું પ્રોડક્ટની ડિમાન્ડ રહેતી હોય છે. સબસ્ટિટ્યૂટ પ્રોડક્ટ, તો સબસ્ટિટ્યૂટ પ્રોડક્ટ માનો કે સબસ્ટિટ્યૂટ પ્રોડક્ટ હોય આપણી, તો એમાં પ્રાઇસ વધે છે તો આપણી ડિમાન્ડ વધશે, એમાં પ્રાઇસ ઘટે છે તો આપણી ડિમાન્ડ ઘટશે. ક્લિયર? તો એક્સેપ્શન ટુ ધ લો ઓફ ડિમાન્ડ. હવે જોઈએ આપણે એક્સેપ્શન ટુ લો ઓફ ડિમાન્ડ. એમાં પ્રેસ્ટિજિયસ ગુડ, તો કોઈ કિંમતી વસ્તુ હોય, સોના ચાંદી, એમાં પ્રાઇસ વધે કે ઘટે એને કોઈ લો ઓફ ડિમાન્ડ આરે કાંઈ લેવા દેવા નહીં હોય. બીજું એક્સ્ટ્રીમલી લો પ્રાઇસ ગુડ્સ, તો જે સાવ સસ્તા સામાન્ય હોય છે જેની આપણે એમ કંઈ ગિફન ગુડ્સ ટાઈપ કહી શકીએ, સાવ પ્રાઇસ માઇનર હોય, માનો કે સ્ટેપની પિન હોય છે, રબર્સ હોય છે, તો એવી વસ્તુમાં માનો કે આ ભાવ વધઘટ થાય તો કોઈ ચેન્જ થશે નહીં. ક્લિયર? ગિફન ગુડ્સ, તો ગિફન ગુડ્સ એટલે શું કહેવાય, તો કે આપણે એમ કહીએ કે એ હલકી ક્વોલિટીના ગુડ્સ છે, એમાં બહુ ઓલું ન હોય તો એમાં ભાવ વધે ઘટે, ઇટ ઇઝ ડઝન્ટ ચેન્જ. ઘણીવાર એવું થતું હોય કે ગિફન ગુડ્સમાં ભાવ ઘટે તો ઓલ્ટુ ડિમાન્ડ પણ ઘટી જતી હોય. ગિફન ગુડ્સમાં એવું થતું હોય કેમ કે એની ક્વોલિટી એવી હોય છે એટલે એની કારણે એવું થઈ શકતું હોય છે. ક્લિયર? તો એ ગિફન ગુડ્સ છે, લોઅર ઇન્કમ માણસો હોય એની માટે હતું. એણે આપણને રોબર્ટ ગિફને આ નામ આપેલું છે ગિફન ગુડ્સ. તો અહીંયા શું છે કે આની સબસ્ટિટ્યૂટ કે કોઈ એવી સુપિરિયર ક્વોલિટીની ગુડ્સ હોતી નથી. આ ગુડ્સ ઠીક છે એમ આપણે કહી શકીએ કે એમાં બહુ પ્રાઇસ ચેન્જ થાય તો એ કોઈ ઇફેક્ટ આવતી નથી. ક્લિયર? તો જોઈએ સ્પેશિયલ પ્રેફરન્સ ઓફ પીપલ. તો અમુક લોકોની ટેસ્ટ હોય છે કે આપણને એક જ વસ્તુ કે આપણે આ XYZ કંપનીની ચા પીએ છીએ તો એ ચા છે તો ચાલશે, પછી એનો ભાવ વધી જાય કે ઘટી જાય તો પણ આપણે તો ચા એની એ જ પીશું. ક્લિયર? હવે જોઈએ એક્સપાન્શન એન્ડ કોન્ટ્રાક્શન ઓફ ડિમાન્ડ. તો એક્સપાન્શન એન્ડ કોન્ટ્રાક્શન ઓફ ડિમાન્ડ તો એ પ્રાઇસ ધારે આ વસ્તુ સમજી લેવાનું. વેન ઓલ અધર ડિટર્મિન્સ, આપણે કીધું કસ્ટમર્સ ટેસ્ટ એન્ડ પ્રેફરન્સ, ઇન્કમ, એ બધી જે ચેન્જ એની વાત નથી આમાં કરવામાં, આમાં ફક્ત પ્રાઇઝની વાત કરવામાં. તો પ્રાઇઝ વધે ઘટે છે તો એ સાથે ડિમાન્ડ પણ વધે ઘટે છે. તો અહીંયા ટેબલમાં જોઈએ છીએ જ્યારે ₹3 કોમોડિટીની પ્રાઇસ હતી ત્યારે યુનિટ્સની ડિમાન્ડ પણ 3 હતી, બટ પ્રાઇસ 5 ગઈ તો યુનિટની ડિમાન્ડ 1 સુધી વહી ગઈ, 1 થઈ તો યુનિટની ડિમાન્ડ 5 વધી ગઈ. તો આ રીતે અહીંયા આપણે ગ્રાફમાં પણ આપણે એ રીતે જ દોરવાનો. વાય એક્સિસ ઉપર પ્રાઇસ ઓફ કોમોડિટી છે અને એક્સ એક્સિસ ઉપર ડિમાન્ડ ઓફ ધ કોમોડિટી છે. તો એમાં A to B ગઈ, જ્યારે પ્રાઇસ 5 સુધી ગઈ તો ડિમાન્ડ 1 સુધી વહી ગઈ, અને A to C જ્યારે 3 થી ભાવ ₹1 સુધી ગયો તો ડિમાન્ડ ₹5 સુધી વહી ગઈ હતી. ક્લિયર? ઇન્ક્રીઝ એન્ડ ડિક્રીઝ ઇન ડિમાન્ડ, તો આ પણ સેમ છે પણ અહીંયા પ્રાઇસ વિલ રિમેન સેમ બટ અધર ફેક્ટર્સ લાઇક સબસ્ટિટ્યૂટ પ્રોડક્ટ્સની ટેસ્ટ એન્ડ પ્રેફરન્સ ઓફ કન્ઝ્યુમર, ઇન્કમ, સાઇઝ ઓફ પોપ્યુલેશન, આ બધા વસ્તુ વેર હિયર અધર ધેન પ્રાઇસ સિવાયની વાત કરવામાં આવે. ઇન્ક્રીઝ એન્ડ ડિક્રીઝમાં પ્રાઇસ સિવાયની વાત કરવામાં આવે છે. તો જ્યારે ઘણીવાર આપણે માનો કે સબસ્ટિટ્યૂટ પ્રોડક્ટની વાત કરીએ તો સબસ્ટિટ્યૂટ પ્રોડક્ટ હતી એની પ્રાઇસ ઘટી ગઈ, પ્રાઇસ આપણી તો સેમ ટુ સેમ છે બટ સ્ટીલ અવર ડિમાન્ડ ડિક્રીઝિસ, માનો કે એની વધી ગઈ તો આપણી ડિમાન્ડ વધી જતી હોય છે. તો આ ડાયાગ્રામમાં આપણે એ જ સમજીએ તો પ્રાઇસ ઓફ કોમોડિટી, ડિમાન્ડ ઓફ કોમોડિટીની યુનિટ્સ XY ઉપર આપેલું છે, જ્યાં પ્રાઇસ તો સેમ જ છે, સ્ટીલ our demand of the product decreases from A to B when substitute product or other than price factors changes. બસ સેમ વે A to C જાય છે તો અધર ફેક્ટર્સમાં કાંઈ ચેન્જ આવે અને આપણી ડિમાન્ડ વધી જતી હોય છે તો એ C સુધી વયું જતું હોય છે. ક્લિયર? હવે જોવાનું છે ઇન્ડિવિડ્યુઅલ ડિમાન્ડ એન્ડ માર્કેટ ડિમાન્ડ. ઇન્ડિવિડ્યુઅલ ડિમાન્ડ અને માર્કેટ ડિમાન્ડ શું છે? તો કે ઇન્ડિવિડ્યુઅલ ડિમાન્ડ એટલે કે કોઈ એક કંપનીની, કોઈ એક ફર્મની ડિમાન્ડની વાત છે, વેરેઝ માર્કેટ એટલે કે આખા બધા ઇન્ડિવિડ્યુઅલ આવી હોય, એક સેમ કંપની હોય છે એ બધી મળી અને ડિમાન્ડ જે થતી હોય એને માર્કેટ ડિમાન્ડ કહેવામાં. તો અહીંયા આપણે ટેબલમાં સમજીએ તો ઇન્ડિવિડ્યુઅલ ડિમાન્ડ ઓફ A, B અને C,
તો અલગ અલગ એ બધાની ઇન્ડિવિડ્યુઅલ ડિમાન્ડ છે એમાં. તો આમાં ઘણીવાર બધાની અલગ અલગ, બટ માર્કેટ ડિમાન્ડ ત્રણેયની ભેગી થાય છે. 1 + 2 + 3 = 6. તો અહીંયા આપણે પહેલાં ઇન્ડિવિડ્યુઅલ ડિમાન્ડ અલગ અલગની આપેલી છે, તો એ આપણે વાત કરેલી જ છે. પણ આપણે માર્કેટ ડિમાન્ડમાં જોઈએ તો પણ સેમ જ છે. તો એ બધાનું મિક્સ કરી અને એક ડિમાન્ડ કરવામાં આવી છે. જ્યાં આપણે એમ કહીએ 10 રૂપીસ ભાવ હતો ત્યારે શું થયું, તો કોમોડિટી 6 પહોંચી ગઈ. એમ એવી રીતે અલગ અલગ વધતું જતી હોય છે. ક્લિયર? પ્રાઇસ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ. તો આ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ આપણા ટોપિકમાં નથી, બટ એકવાર રિવાઇઝ આપણે કરી લઈએ. મિનિંગ ઓફ પ્રાઇસ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ. તો કે પ્રાઇસ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ શોઝ ધ પ્રોપોર્શન ટુ વિચ ડિમાન્ડ ચેન્જીસ વિથ એ ફંક્શન ચેન્જ ઇન પ્રાઇસ. તો કે ડિમાન્ડ ચેન્જ થાય છે, પ્રાઇસની ચેન્જ થતી સાથે સાથે ડિમાન્ડ પણ ચેન્જ થતી હોય તો એને આપણે ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ. તો અહીંયા શું આપે છે, પ્રાઇસ ઇલાસ્ટિસિટી ડિમાન્ડ એટલે શું, તો કે પ્રોપોર્શનેટ ચેન્જ ઇન ડિમાન્ડ અપોન પ્રોપોર્શનેટ ચેન્જ ઇન પ્રાઇસ. તો કે જેટલી ડિમાન્ડમાં ચેન્જ થાય એટલું જ પ્રાઇસમાં ચેન્જ ડિવાઇડ બાય પ્રાઇસમાં ગણવામાં આવે છે. ક્લિયર? તો આ આપણે વાત કરી હતી પ્રાઇસ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ. તો એમાં એકોર્ડિંગ ટુ માર્શલ શું કહે છે, તો જોઈએ. ધ ડિગ્રી ઓફ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ ડિપેન્ડ્સ અપોન ધ એક્સટેન્ટ ઓફ rise in demand because of fall in price and upon the extent of fall in demand because of rise in price. તો કે પ્રાઇસ ઇલાસ્ટિસિટીમાં શું કહે છે, તો કે કેટલો ચેન્જ થયો, ડિમાન્ડ તમારી પ્રાઇસ ઘટી એની કારણે ડિમાન્ડમાં કેટલો વધારો આવ્યો, કે પ્રાઇસ વધી તો એમાં ડિમાન્ડમાં કેટલો ઘટાડો આવ્યો. એ જ આપણે આ ડિગ્રી ઓફ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ કે પ્રાઇસ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ કહીએ છીએ. ક્લિયર? તો પ્રાઇસ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડમાં તો ડિગ્રીમાં જોઈએ તો પહેલાં પરફેક્ટ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ, પછી બીજું પરફેક્ટ ઇનઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ, યુનિલેટરી ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ, રિલેટિવ ઇનઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ અને રિલેટિવ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ. ક્લિયર? તો હવે તો વાત કરીએ પરફેક્ટ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ. તો પરફેક્ટ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડનો ફોર્મ્યુલા જોઈએ તો કે પ્રોપોર્શનેટ ચેન્જ ઇન ડિમાન્ડ અપોન પ્રોપોર્શનેટ ચેન્જ ઇન પ્રાઇસ. તો કે એમાં આપણે શું કહે છે, when there is an infinite change in demand for commodity because of a negligible change in price. તો સામાન્ય ચેન્જ ઓફ પ્રાઇસની કારણે આપણને ડિમાન્ડમાં અતિશય ચેન્જ દેખાતો હોય એને આપણે પરફેક્ટ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ કહીએ. એમાં આપણે ડાયાગ્રામ આ રીતે દોરશું. ક્લિયર? હવે પરફેક્ટ ઇનઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ. તો કે when price of a commodity says commodity K changes by an amount says 10% but there is a no change in demand, then such demand is called perfect inelasticity of demand. તો કે માનો કે તમે કોમોડિટીને પ્રાઇસમાં ઘટાડો કર્યો છે, બટ there is a no change in the demand. પ્રાઇસમાં ઘટાડો થયો બટ ડિમાન્ડમાં કોઈ ઘટાડો જોવા નહીં મળે, તો એને આપણે શું કહીશું, તો કે ઇટ વિલ બી સેડ એઝ પરફેક્ટ ઇનઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ. તો એનો ડાયાગ્રામ આપણે આ રીતે દોરશું, સ્ટ્રેટ પેરેલલ ટુ વાય એક્સિસ, જે પરફેક્ટ ઇનઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડને દેખાડે છે. એનો ફોર્મ્યુલા છે પ્રોપોર્શનેટ ચેન્જ ઇન ડિમાન્ડ અપોન પ્રોપોર્શનેટ ચેન્જ ઇન પ્રાઇસ. તો કે પ્રાઇસ ઘટી છે બટ ધેર ઇઝ અ નો ચેન્જ ઇન demand, so it will come 0. Unilateral elasticity of demand. When the percentage change in demand is proportionate to percentage change in price, then it is called unilateral elasticity of demand. તો કે આમાં માનો કે તમે 5% પ્રાઇસમાં ઘટાડો કર્યો છે તો સામે 5% જ ડિમાન્ડમાં વધારો થયો, સો ધેર ઇઝ અ નો ડિફરન્સ. જેટલું ઘટાડ્યું એટલું જ વધ્યું. તો આપણે એમ કહી શકીએ કે ડિક્રીઝિંગ ધ પ્રાઇસ ધેર ઇઝ અ નો ઇફેક્ટ, એટલે કે સેમ ઇફેક્ટ જ આવી એટલી, એટલે કે ધેર વિલ બી એ નેગ્લિજિબલ, એટલે એકનું એક. તો એમાં આપણો ફોર્મ્યુલા શું છે, તો કે પ્રોપોર્શનેટ ચેન્જ ઇન ડિમાન્ડ અપોન પ્રોપોર્શનેટ ચેન્જ ઇન પ્રાઇસ. તો કે 5/5, -5 એટલે કે પ્રાઇસ ઘટાડી અને +5 એટલે કે ડિમાન્ડ આટલી વધી, તો કોઈ ચેન્જ ન આવ્યો, ઇટ વિલ બી સેમ. ક્લિયર? એક તો આ રહેશે આપણો ડાયાગ્રામ. એમાં યુનિટ ઇલાસ્ટિસિટી ઓફ ડાયાગ્રામ આ હશે. તો જેમાં માનો કે આપણે 5 રૂપિયા ભાવ ઘટાડ્યો તો સામે 5 રૂપિયા ડિમાન્ડ વધી, તો એ રીતે એ ડિમાન્ડ P2 P1 5 રૂપિયા ઘટી તો ત્યાં ગયું અને વધી 5 ડિમાન્ડ, તો એ M2 M1 સુધી ગઈ છે. ક્લિયર? તો રિલેટિવલી ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ. તો વેન percentage change in demand is proportionally more than percentage change in price, then such is called relatively demand.
તો શું કહે છે, ડિમાન્ડ માનો કે તમે 10% કર્યું છે, તો હિયર સે બટ ડિમાન્ડ તમે 10% આપણે એમ કહી શકીએ કે ભાઈ ભાવ વધાર્યો 10 રૂપિયા, તો સામે ડિમાન્ડ તમારી 30 રૂપિયા ઘટી જાય છે. તો થોડો ભાવ વધારવામાં તમને લાંબુ નુકસાન આવી જતું હોય તો એને રિલેટિવલી ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ કહીએ, રિલેટિવલી ઇનઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ. તો તમે વધારે ભાવ વધારો, માનો કે 10 રૂપિયા 30 રૂપિયા ભાવ વધારે પણ સામે ડિમાન્ડ તમારી 10 રૂપિયા જ ઘટી, એટલે કોઈ લાંબો ડિફરન્સ આવ્યો ન હોય, એને આપણે રિલેટિવલી ઇનઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ કહીએ. હવે ઇન્કમ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ, તો ઇન્કમ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ એટલે શું, તો કે એઝ પ્રાઇસ is the cause of change in demand, the concept of price elasticity of demand is income is the cause of change in demand in the concept of income elasticity of, it means income elasticity of demand is useful to measure change in the demand for commodity with respect to the change in income of a consumer. તો કે હવે આમાં ઇન્કમ વિશે વાત કરે છે આપણે, કે માનો કે ડિમાન્ડ ચેન્જ થાય છે, રીઝન શું, તો કે રીઝન માનો કે ચેન્જ ઇન ધ ઇન્કમ ઓફ અ કન્ઝ્યુમર, તો કન્ઝ્યુમરની ઇન્કમ ચેન્જ થાય, એની સામે તમારે ડિમાન્ડમાં કાંઈ ચેન્જ આવ્યો, માનો કે ઇન્કમ વધી તો કે તમારી ડિમાન્ડ કેટલી વધી, ઇન્કમ ઘટી તો કેટલી ઘટી. તો એનો ફોર્મ્યુલા છે ઇન્કમ ઇલાસ્ટિસિટી ઇક્વલ ટુ પ્રોપોર્શનેટ ચેન્જ ઓફ ડિમાન્ડ અપોન પ્રોપોર્શન ચેન્જ ઓફ ઇન્કમ. ક્લિયર? તો હવે આપણે જોઈએ ટાઈપ્સ એન્ડ ડિગ્રીઝ ઓફ ઇન્કમ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ. તો કે પોઝિટિવ ઇન્કમ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ, તો કે due to rise in income consumer or demand decrease due to a fall in income of consumer. તો કે માનો કે પ્રાઇસ વધે છે તો ઇન્કમ વધે છે તો ડિમાન્ડ વધે છે, ઇન્કમ ઘટે છે તો પ્રાઇસ ઘટે છે, તો એને પોઝિટિવ ઇન્કમ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ કહીએ. યુનિટ ઇન્કમ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ, તો કે when change of demand and change of income of consumer are proportionally equal, તો કે બંને ઇક્વલ છે, જેટલો ઇન્કમ વધી છે એટલી જ પ્રાઇસ વધી છે, એમાં કોઈ લાંબો ડિફરન્સ નથી, ડિમાન્ડમાં કોઈ વધતો નથી. ક્લિયર? ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ ગ્રેટર ધેન યુનિટી, તો કે માનો કે થોડો ઇન્કમમાં ચેન્જ થયો છે બટ ડિમાન્ડ તમારી ઘણી વધી ગઈ છે, તો એને આપણે ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ ગ્રેટર ધેન યુનિટી કહીએ. પછી આપણે જોઈએ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ લેસ ધેન યુનિટી, તો કે ઇન્કમ ઘણી વધી છે બટ ડિમાન્ડમાં બહુ લાંબો ફરક નથી આવ્યો, એને ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ કહીએ છીએ. નેગેટિવ ઇન્કમ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ, તો એમાં શું કહે કે માનો કે તમારી ઇન્કમ કન્ઝ્યુમરની વધી ગઈ છે બટ ધેર ઇઝ અ નો ચેન્જ, ઇવન ઇટ ગોઝ ટુ માઇનસ, તો તમારી ડિમાન્ડ ઘટે છે, ઇન્કમ વધવાથી સાથે કન્ઝ્યુમરની ઇન્કમ વધવાથી તમારા પ્રોડક્ટની ડિમાન્ડ ઘટે છે, તો રીઝન શું છે, તો કે તમારી ગુડ્સ ઇન્ફિરિયર હતી એટલે પછી એને સારી ક્વોલિટી, હવે એની ઇન્કમ સારી થઈ ગઈ તો એ સારી ક્વોલિટીની લેવા મળ્યા છે. ક્લિયર? તો ઝીરો ઇન્કમ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ, તો કે ઝીરો ઇન્કમ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ એટલે શું, તો એ કહે કે ચેન્જ ઇન ધ ઇન્કમ, એટલે કે ઇન્કમમાં વધારો થયો બટ ધેર ઇઝ અ નો ચેન્જ ઇન ધ ડિમાન્ડ ઓફ યોર પ્રોડક્ટ, એને આપણે ઝીરો ઇન્કમ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ કહીએ છીએ. ક્રોસ પ્રાઇસ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ, તો વાત કરીએ ક્રોસ પ્રાઇસમાં તો બે છે, સબસ્ટિટ્યુટ અને કોમ્પ્લિમેન્ટરી. તો સબસ્ટિટ્યુટ એટલે શું એ આપણે વાત કરી, તો સબસ્ટિટ્યુટ પ્રોડક્ટ એને કહેવામાં આવે છે જે આપણી જેવી બજારમાં બીજી સેમ પ્રોડક્ટ બનતી હોય એને સબસ્ટિટ્યુટ પ્રોડક્ટ કહેવામાં આવે છે. અને કોમ્પ્લિમેન્ટરી એટલે, તો કે કોમ્પ્લિમેન્ટરી એટલે કે આપણી પ્રોડક્ટને યુઝ કરવા માટે બીજી વસ્તુ અમુક જરૂરી હોય એ વસ્તુને કોમ્પ્લિમેન્ટરી કહીએ. માનો કે સબસ્ટિટ્યુટ પ્રોડક્ટ હોય છે, એની પ્રાઇસમાં વધારો થતો હોય તો આપણી ડિમાન્ડમાં વધારો થશે, એની પ્રાઇસમાં ઘટાડો થશે તો આપણી ડિમાન્ડમાં ઘટાડો થશે. સેમ વે કોમ્પ્લિમેન્ટરીમાં પણ એમ થશે કે આપણી પ્રોડક્ટને યુઝ કરવા માટે જે જરૂરી બીજી પ્રોડક્ટ્સ હોય છે તો એને કોમ્પ્લિમેન્ટરી. તો કોમ્પ્લિમેન્ટરીમાં એવું હોય કે એમાં પ્રાઇસમાં વધારો થાય એટલે ડાયરેક્ટ ડિમાન્ડ આમાં આપણી ડિમાન્ડ ઉપર ઇફેક્ટ આવતું હોય છે. ક્લિયર? જોઈએ હવે અહીંયા ક્રોસ ઇલાસ્ટિસિટીની ડિમાન્ડનો ફોર્મ્યુલા શું છે કે પ્રાઇસ ચેન્જ ઇન ડિમાન્ડ ફોર ગુડ એક્સ અપોન પ્રાઇસ ચેન્જ ઇન પ્રાઇસ ફોર ગુડ વાય. તો કે ડિમાન્ડમાં એક્સ ગુડ આવે છે વેરેઝ ચેન્જ ઇન પ્રાઇસ ઓફ ગુડ વાય આવે છે. ક્લિયર? મેથડ ઓફ મેઝરિંગ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ, તો કે લો ઓફ ડિમાન્ડ એક્સપ્રેસ એન ઇન્વર્સ રિલેશન બિટવીન પ્રાઇસ એન્ડ ડિમાન્ડ of a good but does not clearly specify the extent of change in demand. Supposing if there is a 10% change in price, this kind of specification is provided by the concept of elasticity. There are various methods of measuring elasticity of demand. The commodity used
મેથડ્સ આર મેથડ ઓફ પ્રોપોર્શનેટ ચેન્જ, ટોટલ આઉટલે મેથડ એન્ડ જીઓમેટ્રિક મેથડ. તો કે આજે આ વસ્તુ એક સમજવાનું કે ધેર ઇઝ એ ઇન્વર્સ રિલેશન બિટવીન પ્રાઇસ એન્ડ ડિમાન્ડ. તો પ્રાઇઝમાં વધારો થયો છે તો ડિમાન્ડમાં ઘટાડો થયો, ડિમાન્ડમાં વધારો થયો, પણ આપણે એટલું સ્પેસિફિક નથી બતાડી કે 10% પ્રાઇસ ઘટી છે તો સામે ડિમાન્ડ કેટલી વધી છે. એમાં કહે છે કે મેઝરિંગ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ ધેર આર અધર કોમનલી યુઝ મેથડ્સ ઓલ્સો. તો એ કયા મેથડ્સ છે? તો કે મેથડ ઓફ પ્રોપોર્શનેટ ચેન્જ, ટોટલ આઉટલે મેથડ એટલે કે ટોટલ એક્સપેન્ડિચર મેથડ અને જીઓમેટ્રિક મેથડ. ક્લિયર? તો આ સાથે આપણે અહીંયા આપણું ચેપ્ટર નંબર આપણે 3 કન્ક્લુડ કરીએ છીએ. નેક્સ્ટ લેક્ચરમાં આપણે બીજું ચેપ્ટર જોઈશું. ક્લિયર? સો ફોર ટુડે હિયર આઈ કન્ક્લુડ માય લેક્ચર. થેન્ક યુ વેરી મચ એન્ડ જય હિન્દ.